હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ માત્ર 1 લીટર દૂધમાંથી 1 કિલો કરતાં પણ વધારે ચોકલેટ આઈસ્ક્રીમ બનાવવાની રીત. કોઈ પણ પ્રકારના ક્રીમ, કન્ડેન્સ મિલ્ક કે પછી ચોકલેટનો પણ ઉપયોગ કર્યા વગર આપણી આ આઈસ્ક્રીમ એકદમ ક્રીમી બનીને તૈયાર થશે. આ ચોકલેટ આઈસ્ક્રીમ ઘરમાં રહેલી 4 થી 5 સામગ્રીમાંથી જ બનીને તૈયાર થાય છે. તો નાનાથી લઈ મોટા બધાની ફેવરેટ એવી આ ચોકલેટ આઈસ્ક્રીમ ચાલો બનાવીએ. તો સૌપ્રથમ એકદમ ક્રીમી અને ચોકલેટી આઈસ્ક્રીમ બનાવવા માટે આપણે ફૂલ ફેટ મિલ્કનો ઉપયોગ કરવાનો છે. તો તેની માટે મેં 1 લીટર ફૂલ ફેટ મિલ્ક લીધું છે. તમે આની જગ્યાએ કોઈ પણ ફૂલ ફેટ મિલ્કનો ઉપયોગ કરી શકો છો. મેં આ બફેલો સ્પેશિયલ આવે છે તે લીધું છે. હવે આ દૂધને આપણે એક જાડા તળિયાવાળા પેનની અંદર નીકાળી લેવાનું છે. આઈસ્ક્રીમ બનાવવા માટે હંમેશા આપણે જાડા તળિયાવાળા વાસણનો જ ઉપયોગ કરવાનો છે, જેથી આપણો આઈસ્ક્રીમનો બેઝ વાસણના તળિયે બિલકુલ પણ ચોંટે નહીં. તો મેં બધું જ દૂધ પેનની અંદર નીકાળી લીધું છે. આ 1 લીટર દૂધ લીધું છે મેં. હવે આ દૂધમાંથી આપણે 4 મોટા ચમચા ભરીને દૂધ અલગ નીકાળી લેવાનું છે. 4 મોટા ચમચા ભરીને દૂધ આપણે નીકાળવાનું છે અને આ દૂધનો ઉપયોગ આપણે પછીથી કરીશું. હવે ગેસ ચાલુ કરી અને દૂધને આપણે ગરમ થવા માટે મૂકી દઈશું. મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આ દૂધને આપણે ઉકળવા માટે મૂકવાનું છે. મીડિયમ ગેસની ફ્લેમ ઉપર 10 થી 15 મિનિટ સુધી આપણે દૂધને ઉકળવા દેવાનું છે. હવે દૂધ આપણું ઉકળે છે ત્યાં સુધી આપણે જે સાઈડમાં રાખ્યું હતું દૂધ તે લઈ લઈશું. હવે તે દૂધની અંદર આપણે 2 ટેબલ સ્પૂન ભરીને કોકો પાવડર એડ કરવાનો છે. 2 મોટી ચમચી ભરીને આપણે કોકો પાવડર એડ કરીશું. આ કોકો પાવડર તમને કોઈ પણ કરિયાણા સ્ટોર ઉપરથી આસાનીથી મળી રહેશે. હવે તેની સાથે આપણે તેની અંદર 2 ટેબલ સ્પૂન કોર્નફ્લાવર એડ કરવાનો છે. 2 મોટી ચમચી ભરીને આપણે કોર્નફ્લાવર એડ કરી દઈશું. હવે તેની સાથે આપણે આ રીતે 10 રૂપિયાવાળા જે મિલ્ક પાવડરના પેકેટ આવે છે તે 2 પેકેટ આપણે એડ કરવાના છે. આ 2 ટેબલ સ્પૂન જેટલો મિલ્ક પાવડર છે, એટલે કે 2 મોટી ચમચી ભરીને આપણે મિલ્ક પાવડર એડ કરવાનો છે. બંને પેકેટ મેં અંદર એડ કરી દીધા છે. હવે બધી જ વસ્તુને આ રીતે બરોબર મિક્સ કરી દઈશું, જેથી આપણા મિલ્ક પાવડર અને કોર્નફ્લાવરના લમ્સ બિલકુલ પણ દૂધની અંદર પડે નહીં. એકદમ સરસ મિક્સ કરી લેવાનું છે. હવે આપણી બધી જ વસ્તુ દૂધની અંદર ખૂબ જ સરસ મિક્સ થઈ ગઈ છે. હવે તેને આપણે સાઈડમાં રાખી દઈશું. હવે જે આપણે દૂધ ઉકળવા માટે રાખ્યું હતું તેને ઉકળતા 10 થી 15 મિનિટ જેવું થઈ ગયું છે. મેં તેને વચમાં 2 થી 3 વખત આ રીતે હલાવ્યું હતું, જેથી દૂધ આપણું તળિયે બિલકુલ પણ ચોંટે નહીં. 10 થી 15 મિનિટની અંદર દૂધ આપણું ખાસું એવું ઘટ થઈ ગયું છે. હવે તેની અંદર આપણે જે ચોકલેટનું મિક્સચર બનાવીને રાખ્યું હતું તે અંદર એડ કરી દઈશું. હવે આ સ્ટેજ ઉપર આપણે ગેસની ફ્લેમને એકદમ સ્લો કરી દેવાની છે અને થોડું મિક્સચર એડ કરતા જઈશું અને તેને મિક્સ કરતા જવાનું છે, જેથી આપણા દૂધની અંદર બિલકુલ પણ લમ્સ પડશે નહીં. હવે ગેસની ફ્લેમને આપણે મીડિયમ કરી દઈશું અને મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આ રીતે સતત હલાવતા જવાનું છે અને મિક્સ કરતા જવાનું છે. હવે 5 મિનિટની અંદર આપણી બધી જ વસ્તુ એકદમ સરસ મિક્સ થઈ ગઈ છે. હવે દૂધની અંદર આપણે જે કોર્નફ્લાવર અને કોકો પાવડર એડ કર્યો છે તેની લીધે દૂધ આપણું એકદમ સરસ ઘટ થવા લાગશે. હવે આ સ્ટેજ ઉપર મેં અડધો કપ અને ઉપર 2 થી 3 ટેબલ સ્પૂન જેવી દરદરી સાકર વાટેલી એડ કરી છે. તમે તેની જગ્યાએ ખાંડનો પણ યુઝ કરી શકો છો અને તમે તમારા ટેસ્ટ મુજબ થોડી ખાંડ કે સાકર વધારે પણ કરી શકો છો. અને હંમેશા ચોકલેટ આઈસ્ક્રીમમાં આપણે થોડીક સ્વીટનેસ વધારે રાખવાની છે. હવે આપણો આઈસ્ક્રીમનો બેઝ એકદમ સરસ ઘટ થઈ ગયો છે. ગેસની ફ્લેમને બંધ કરી અને આપણે તેને નીચે ઉતારી લઈશું
અને આ રીતે કન્ટિન્યુ હલાવતા જઈશું અને આ બેઝને આપણે ઠંડો કરી લેવાનો છે. આ રીતે સતત હલાવવાને લીધે આપણો બેઝ એકદમ ઝડપથી ઠંડો થઈ જાય છે અને તેની અંદર બિલકુલ પણ લમ્સ પડતા નથી. હવે 15થી 20 મિનિટ પછી આપણો બેઝ એકદમ સરસ ઘટ થઈ ગયો છે અને ઠંડો પણ થઈ ગયો છે. હવે એક મિક્સર જાર લઈ લઈશું. હવે મિક્સર જારની અંદર આપણે આ આઈસ્ક્રીમના બેઝને બધો જ અંદર એડ કરી દઈશું. તો મેં બધા જ આઈસ્ક્રીમના બેઝને મિક્સર જારની અંદર એડ કરી દીધો છે. હવે તેની અંદર આપણે 4થી 5 ચમચી જેવી ઘરની ફ્રેશ મલાઈ એડ કરીશું. આ મલાઈ તમારે રૂમ ટેમ્પરેચર ઉપર હોય તેવી જ મલાઈનો ઉપયોગ કરવાનો છે. ફ્રીજમાંથી કાઢેલી ઠંડી મલાઈનો ઉપયોગ નથી કરવાનો, નહીતર તેની અંદરથી માખણ છૂટું પડી જશે. હવે મિક્સર જારને બંધ કરી એકદમ સ્મૂથ પીસી લેવાનું છે. આ રીતે એકદમ સ્મૂથ પીસી લેવાનું છે. આપણે કોઈ પણ પ્રકારની ક્રીમ કે કન્ડેન્સ મિલ્કનો ઉપયોગ કર્યા વગર પણ આપણો આઈસ્ક્રીમનો બેઝ એકદમ ક્રીમી બનીને તૈયાર થયો છે. હવે આ આઈસ્ક્રીમના બેઝને આપણે આ રીતે કોઈ પણ એરટાઇટ કન્ટેનર કે પછી આ રીતે કોઈ પણ બોક્સની અંદર તમે જમાવી શકો છો. મારી જોડે આ રીતનું એરટાઇટ ચોકલેટનું કન્ટેનર હતું તો મેં તેની અંદર જમાવ્યો છે. આટલા માપની અંદર આપણે 1 કિલો અને 200 ગ્રામ જેટલો આઈસ્ક્રીમ બનાવીને તૈયાર કરી શકીએ છીએ. હવે આ આઈસ્ક્રીમના બોક્સને આપણે કોઈ પણ પ્લાસ્ટિકની શીટ કે પછી આ રીતે એલ્યુમિનિયમ કોઇલથી કવર કરી લેવાનો છે, જેથી આપણા આઈસ્ક્રીમની અંદર બિલકુલ પણ એર ક્રિસ્ટલ નહીં થાય. હવે આ કન્ટેનરને ઉપરથી ઢાંકણ લગાવી એકદમ સરસ પેક કરી લઈશું. હવે આ કન્ટેનરને આપણે સેમી સેટ થવા માટે 3થી 4 કલાક માટે ફ્રીજની અંદર રાખી દઈશું. 4 કલાક પછી આપણે ખોલીને ચેક કરી લઈશું. તેનું ઉપરનું સિલ્વર કોઇલ પણ હટાવી લઈશું. આપણો આઈસ્ક્રીમનો બેઝ સેમી સેટ થઈ ગયો છે. તેને આ રીતે પીસ કરી અને મિક્સર જારની અંદર એડ કરી દેવાનો છે. આ રીતે એકવાર સેમી સેટ કરી અને તેને આપણે ફરીથી પીસીશું અને તેને ફરીથી આપણે જમાવા માટે મૂકીશું, જેથી આપણા આઈસ્ક્રીમની અંદર બિલકુલ પણ આઈસ ક્રિસ્ટલ જામતા નથી અને આપણો આઈસ્ક્રીમ એકદમ ક્રીમી બનીને તૈયાર થાય છે. આ રીતે આપણા આઈસ્ક્રીમના બેઝને 2 વાર પીસવાથી આપણા આઈસ્ક્રીમના બેઝની અંદર એક વોલ્યુમ આવી જાય છે અને તે એકદમ ક્રીમી અને એકદમ સ્મૂથ બનીને તૈયાર થાય છે. તો મેં બધો જ આઈસ્ક્રીમ મિક્સર જારની અંદર એડ કરી દીધો છે. હવે ઢાંકણ બંધ કરી એકદમ સ્મૂથ પીસી લઈશું. તો આપણો આઈસ્ક્રીમનો બેઝ એકદમ સ્મૂથ અને ક્રીમી બનીને તૈયાર થયો છે. હવે ફરીથી તેને આપણે તે જ કન્ટેનરની અંદર ટ્રાન્સફર કરી લઈશું. ચોકલેટ આઈસ્ક્રીમ હોય તો ચોકલેટ વિના તો અધૂરો જ લાગે, તો તેની ઉપર મેં થોડીક ચોકો ચિપ્સ એડ કરી છે. તમે તેની જગ્યાએ ચોકલેટના નાના પીસ કરીને પણ અંદર એડ કરી શકો છો, અથવા તો તમે તેની જગ્યાએ ઓરિયો બિસ્કિટના નાના ટુકડા કરીને પણ અંદર એડ કરી શકો છો. તે પણ એકદમ ટેસ્ટી લાગે છે. હવે ચોકો ચિપ્સને આ રીતે હલાવી અને મિક્સ કરી લઈશું, જેથી ચોકો ચિપ્સ આપણા પૂરા આઈસ્ક્રીમની અંદર આવી જાય. હવે ફરીથી આપણે તેની ઉપર થોડા ગાર્નિશિંગ માટે ચોકો ચિપ્સ એડ કરી દઈશું, જેથી આપણો આઈસ્ક્રીમ દેખાવમાં પણ એકદમ ચોકલેટી લાગે. આ એકદમ ઓપ્શનલ છે ફ્રેન્ડ્સ, તમારે એડ કરવા હોય તો જ તમે કરી શકો છો. તમે તેની વિના પણ બનાવી શકો છો. મારા બાળકોને તો આ ચોકો ચિપ્સ ખૂબ જ પસંદ છે, એટલે મેં થોડાક વધારે જ એડ કર્યા છે. હવે ફરીથી મેં સિલ્વર કોઇલથી કવર કર્યું છે. તમે કોઈ પણ પ્લાસ્ટિક શીટનો ઉપયોગ કરી શકો છો. ફરીથી ઢાંકણ લગાવી અને આપણે ઓવરનાઇટ માટે ફ્રીઝરની અંદર રાખી દેવાનો છે. આ રીતે ઢાંકણ લગાવી હવે આપણે ફ્રીઝરની અંદર રાખી દઈશું ઓવરનાઇટ માટે.
ઓવરનાઇટ ફ્રીઝરની અંદર રાખવાથી આપણો આઈસ્ક્રીમ એકદમ સરસ જામી જાય છે. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય એવો આપણો ક્રીમી અને એકદમ ચોકલેટી આઈસ્ક્રીમને આપણે સર્વ કરી દઈશું. ફ્રેન્ડ્સ, આ ચોકલેટ આઈસ્ક્રીમની રેસીપી તમને ગમી હોય તો મારી વિડીયોને લાઈક અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સબસ્ક્રાઈબ કરવું બિલકુલ ફ્રી છે. થેન્ક્સ ફોર વોચિંગ. જય શ્રી કૃષ્ણ.